અમદાવાદ સ્ટર્લિંગ દ્વારા કેન્સર જાગૃતિ સત્રનું આયોજન, અમદાવાદ સ્ટર્લિંગ હોસ્પિટલ અને સર્જન હેલ્થ કેફે દ્વારા કેન્સર જાગૃતિ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓછો હયાતી દર, વધુ ઉપચાર સંબંધી ગૂંચ અને સંભાળનો ઉચ્ચ એકંદરે ખર્ચ, અપૂરતા અને અપરિપક્વ કેન્સરના ઉપચારના ગંભીર પરિણામો છે. વૈશ્વિક સ્તરે વહેલા નિદાનને મહત્વપૂર્ણ જાહેર સ્વાસ્થ્ય નીતિ બનાવીને વહેલામાં વહેલા સુચારુતા તબક્કામાં ઉપચાર શરૂ કરીને કેન્સર હયાતી દર વધારી શકાય છે. ઘણા બધા કેન્સર માટે ઘટના અને મોર્ટાલિટી દર તપાસના પ્રયાસોને લીધે મુખ્યત્વે ઓછા થયો છે. દર વર્ષે 4 ફેબ્રુઆરીના રોજ દુનિયાભરના લોકો વર્લ્ડ કેન્સર ડે પર રોગ વિશે ચર્ચા કરવા અને આ બીમારીની વહેલી ઓળખ, ઉપચાર અને તેની નાબૂદીમાં તેઓ કઈ રીતે મદદરૂપ થઈ શકે છે તે વિશે ચર્ચા કરવા એકત્ર કરવામાં આવે છે. આ વર્ષે વર્લ્ડ કેન્સર ડે 4 ફેબ્રુઆરી 2023ના રોજ આવતો હોય ત્યારે સ્ટર્લિંગ હોસ્પિટલ્સ અને સર્જન હેલ્થ કેફેના સેંકડો સ્વયંસેવકોની સમર્પિતતા અને ટેકાને લીધે ભવ્ય સફળ બની રહેવાની આશા છે. આ સમયે નિષ્ણાત વક્તાઓમાં ડૉક્ટર દર્શના ઠક્કર, ડૉક્ટર નેહા શાહ, ડૉક્ટર પૂજા નંદવાની પટેલ અને ડૉક્ટર જયેશ પ્રજાપતિ, ડૉક્ટર સિમર દીપસિંહ ગિલે MD એન્ડ MCEO, ડૉક્ટર દર્શન ઠક્કર ઉપસ્થિતિમાં કેન્સર જાગૃતિ સત્રનું આયોજન કરવામાં આવ્યું હતું. તેઓ પણ બધા ઉપસ્થિત રહ્યા હતા ડૉક્ટરો, જ્યાં તેમના દ્વારા માહિતી અપાઈ હતી કે કેન્સર વિશે આપણી પાસે હવે અગાઉ કરતાં વધુ માહિતી છે. 2030માં સંશોધકોનું માનવું છે કે આ રોગથી લાખો લોકો જીવ ગુમાવી શકે. આથી બેચેની દૂર કરવા, જ્ઞાન વધારવા, ખોટી માન્યતાઓ દૂર કરવા અને ખોટી આદતો અને પરિપ્રેક્ષ્ય બદલવા આ જાગૃતિ સત્ર જનતામાં કેન્સર પ્રત્યે સાક્ષરતા વધશે અને મૂંઝવણો દૂર કરશે એવી અપેક્ષા છે ડૉક્ટરોને. ત્યારે સ્ટર્લિંગ દ્વારા કેન્સર જાગૃતિ સત્રનું આયોજન કરવામાં આવ્યું છે. નમસ્તે, હું ડૉક્ટર પૂજા નંદવાની પટેલ છું. હું એક રેડિયેશન ઓન્કોલોજિસ્ટ છું સ્ટર્લિંગ કેન્સર હોસ્પિટલ અમદાવાદ ખાતે. આજે 4 ફેબ્રુઆરી એટલે આપણે વર્લ્ડ કેન્સર ડે ઉજવીએ છીએ, જેના કારણે અમે અહીંયા એક નાનું પ્રોગ્રામ રાખ્યું હતું. આ વખતેની જે વર્લ્ડ કેન્સર ડેની જે થીમ છે એ ક્લોઝ ધ કેર ગેપ છે. મતલબ કે આપણી જે ઇનઇક્વોલિટીઝ છે, જે ડિફરન્સ છે કેન્સરમાં, ટ્રીટમેન્ટમાં, એના માટે ઓછું કરવા માટે આપણે આ એક થીમ રાખીને આને ઉજવીએ છીએ. અને ઇનઇક્વોલિટીઝ બહુ બધી જગ્યાએ છે, જેવી રીતે લોકોને અવેરનેસ નથી આ બીમારી વિશે, અને એ બીમારી માટે વધારે અવેરનેસ માટે આજે આપણે ભેગા થયા છીએ. આપણે આજે કેન્સર્સની વાત કરીએ, ખાસ કરીને સ્ત્રીઓમાં વાત કરીએ તો આજથી 30-40 વર્ષ પહેલાં જોવા જતા હતા તો આપણે ગર્ભાશયના કેન્સર ખૂબ વધારે જોતા હતા. જે અત્યારેનું સિનેરિયો જોઈએ તો વર્લ્ડ વાઇડ અને ઇવન ભારતમાં સ્તનનું કેન્સર નંબર 1 કેન્સર છે. અને સ્તન કેન્સર માટે અવેરનેસની જો આપણે વાત કરીએ તો ખૂબ જરૂરી છે કે આપણે એના માટે સચેત રહીએ. એક સિમ્પલ વસ્તુ છે બ્રેસ્ટ સેલ્ફ એક્ઝામિનેશન. દરેક સ્ત્રીને, એક સ્ત્રીને જ સૌથી પહેલાં એ બીમારી માટે ખબર પડશે. એટલે બહુ જરૂરી છે કે સ્ત્રી પોતાનું નિયંત્રણ દર વખતે ચેકઅપ કરે. આઈડિયલ ટાઈમ ટુ ગો ફોર ધીસ ચેકઅપ ઇઝ આફ્ટર ધ પીરિયડ્સ, બિકોઝ યુઝલી બધા સ્ત્રીઓને ખબર હશે કે જ્યારે પીરિયડ્સ થતા હોય છે એની આગળ ને લગભગ પીરિયડ દરમિયાન તમારી જે સ્તન હોય છે ખૂબ જ વધારે મોટી સાઇઝમાં ને દુખાવો થાય છે. એટલે પીરિયડ્સ પત્યાના અઠવાડિયા પછી તમારે જાત તપાસ કરવી જોઈએ સ્તનની. એ તપાસમાં આપણને ઘણી વખત ખબર પડતી હોય છે કે આપણા સ્તનમાં કશુંક એબનોર્મલિટી છે. ઇવન અરીસામાં ઊભા રહીને બી આપણને બંને સ્તનનું આકાર અને સાઇઝ જોઈને બી ઘણી વખત ખબર પડતી હોય છે. અપાર્ટ ફ્રોમ જાત તપાસ, બીજી વસ્તુ જે આપણે અવેરનેસ અને સ્ક્રીનિંગમાં કરવી જોઈએ, આપણે જાતે આપણી સ્તનની એક્સરે કરાવવી જોઈએ, જેને આપણે મેમોગ્રાફી કહીએ છીએ. એઝ પર ધ ગાઈડલાઇન્સ મેમોગ્રાફીની જે ટાઈમલાઇન હોય છે એ every 2 to 3 years કરાવવું જોઈએ. અને જો તમે હાઈ રિસ્કમાં આવો તો થોડુંક તમારે વહેલા કરાવવું જોઈએ. એટ સ્ટર્લિંગ કેન્સર હોસ્પિટલ આ વર્લ્ડ કેન્સરના દિવસેના નિમિત્તે આપણે એક સ્ક્રીનિંગ પ્રોગ્રામ બી રાખ્યો છે, જેમાં આપણે 1999 આપણે આખું એક સ્ક્રીનિંગ પેકેજ રાખ્યું છે, જેમાં તમે બ્લડ ટેસ્ટથી લઈને મેમોગ્રાફી, પેપ્સમેર બધી ટેસ્ટનું સમાવેશ થાય છે ફોર ફિમેલ્સ એન્ડ ફોર મેલ્સ, ઇન્કલુડિંગ બ્લડ રિપોર્ટ્સ, એક્સરે, PSA. સો આઈ થિંક આ પર્પઝ પ્રોગ્રામનું આ જ છે કે આપણે બધા લોકો આના માટે વધારે અવેર રહીએ
અને સ્ક્રીનિંગમાં કરીએ, જ્યાં જેનાથી આપણે કેન્સર્સને વહેલા તબક્કામાં પકડી શકીએ. અને વહેલા તબક્કામાં પડવાથી ઓટોમેટિકલી આપણા કંટ્રોલ રેટ્સ સૌથી વધારે છે, આપણે વહેલા આમાંથી બહાર નીકળી શકીએ, ઓછી સારવારમાં નીકળી શકીએ અને ઓછી સાઈડ ઇફેક્ટ સાથે. કેન્સર વિશે જાગૃતતા, કેન્સરનું જે રિસ્ક રહ્યું છે એને આપણે સ્વીકારવું પડે અને એની માટે જાગૃતતા લાવવી જરૂરી છે, કે એને સમજવું પડે અને રેગ્યુલર સ્ક્રીનિંગ કરાવો તો જ અર્લી તબક્કાનું કેન્સર ડાયગ્નોઝ થાય. કારણ કે 80% કેન્સર પહેલાં બીજા સ્ટેજમાં કોઈ સિમ્પટમ્સ આપતા નથી. તો આપણે સ્ક્રીનિંગ કરીએ અને એની માટે તૈયાર રહીએ તો જ ફર્સ્ટ સ્ટેજ કે સેકન્ડ સ્ટેજમાં શોધી શકીએ. અને અર્લી સ્ટેજ કેન્સર 80-90% આપણે સક્સેસફુલી ટ્રીટ કરી શકીએ. એટલા માટે જાગૃતતા, આપણે જે કેન્સર રિસ્કને ઓળખવું પડે અને સ્વીકારવું પડે અને સ્ક્રીનિંગ માટે તૈયાર થવું પડે. કેન્સરના ઘણા બધા સિમ્ટમ્સ હોય છે, પણ મોઢાના કેન્સર માટે મોઢાની ખોલવાનું ઓછું થાય, અંદર ચાંદી પડે જે 10-15 દિવસથી વધારેમાં રોજ ના આવે, સાથે સાથે સફેદ કે રેડ કલરના ડાઘા પડે મોઢાની અંદર, એ તો કેન્સરનું ડાઉટ પડે છે. અને કેન્સર એની માટે સ્પેશિયાલિસ્ટને મળવું ખૂબ જ જરૂરી છે. બ્રેસ્ટ કેન્સર માટે સ્તનની અંદર જો ગાંઠ ફીલ થતી હોય તમે ટ્યુમર જેવું, તો એનું તાત્કાલિક એનું મેમોગ્રાફીને ઇન્વેસ્ટિગેશન કરાવી અને એનું બાયોપ્સી કરાવી ખૂબ જ જરૂરી છે. કયા કયા પ્રકારના કેન્સર અત્યારે સૌથી, એટલે ગુજરાતમાં 50% કેસ મોઢાનું કેન્સર, સ્તનનું કેન્સર, સર્વિક્સનું કેન્સરના છે. પુરુષોમાં મુખ્યત્વે મોઢાનું કેન્સર અને ફેફસાનું કેન્સર ટોપ ઉપર છે, અને સ્ત્રીઓમાં સ્તનનું કેન્સર અને સર્વિક્સ યુટ્રસનું કેન્સર ટોપ ઉપર છે. થેન્ક યુ. પણ હવે વર્લ્ડ ઓવર અને ઇન્ડિયામાં પણ બ્રેસ્ટ કેન્સર હેઝ બીકમ ધ કોમનેસ્ટ કેન્સર વિચ અકર્સ ઇન વુમન, એટલે એનું પ્રમાણ ચોક્કસ વધ્યું છે, એટલે હવે ચોક્કસ વધારે કેસીસ જોઈએ છે. બીજું વધારે કેસીસ જોવાનું કારણ એ બી છે કે અવેરનેસ ચોક્કસપણે વધી છે. અને અવેબિલિટી, આપણી પાસે કીમોથેરાપીની સાથે સપોર્ટિવ મેડિસિનની ચર્ચા કરી, તો સપોર્ટિવ મેડિસિન્સમાં પણ એટલી બધા નવા સંશોધનો થઈને એટલી બધી સારી સારી દવાઓ આવી છે કે કીમોથેરાપીના પેશન્ટ એક વોમિટ ઇવન ઉપકો પણ ના થાય એટલી સારી સારી એન્ટી ઇમ્યુનિટીસ આપણી પાસે છે. એમની ઇમ્યુનિટી ના ઘટે એવા ગ્રોથ ફેક્ટર્સના ઇન્જેક્શન છે. આપણે આજે કોઈ પુરુષ હોય અને સર્દી ખાંસી તાવ હોય તો એને પથારીમાં રહેવું પડે, પણ કેન્સર બ્રેસ્ટ કેન્સર નું દર્દી કીમોથેરાપી ચાલતી હોય અને એનું પોતાનું રૂટીન કામ બી કરી શકે છે. ઇટ ઇઝ સો, ઇટ ઇઝ બીકમ સો ઈઝી, એટલું સરળ થઈ ગયું છે સારવાર. વાહ, મા સફર કર્યા છે તો એ મને બહુ મીન સફરિંગ આવ્યું છે મને. ફિઝિયોથેરાપિસ્ટ, સો વી હેવ, સો ધ નેક્સ્ટ ક્વેશ્ચન ઇઝ ટુ ફિઝિયોથેરાપિસ્ટ ઓન ધીસ ટાઈમ હોયટ. So I just want to say, it's, I told about the major conditions like radiation, medical, surgical, pathology, radiology. We have a nurse, we have a dietitian, hospitals, we have a physiotherapist. Definitely હોય છે, પણ હું મારો એક્સપિરિયન્સ એ રીતે કહું કે એ પ્રોપર ફોલો ના થવાને કારણે મને લિમ્ફેડેમાનો ઇશ્યુ ક્રિએટ થયો. સો એ ના થાય એના માટે ખાસ એ પહેલેથી પેશન્ટને અવેર કરો કે આ બી એક પાર્ટ ઓફ ધ કેન્સર. સો હિયર બ્રિંગ અ ક્વેશ્ચન ફોર ફિઝિયોથેરાપિસ્ટ, વી ડોન્ટ હેવ કીમોથેરાપી સર્જરી રેડિયેશન. યુઝ્યુઅલી કીમોથેરાપી અમે લોકો કેન્સરની ગાંઠના સર્જરી પહેલા આપતા હોઈએ કે જેથી ગાંઠ થોડી નાની થાય, ઓર ઘણી વખત કીમોથેરાપી સર્જરી પછી આપીએ, ઓર કે પછી એવી બીમારી કે જેમાં સર્જરી રેડિયેશન ઓપ્શન ના હોય, આપણે બીમારી મટાડી ના શકતા હોય છે ત્યારે આપણે કીમોથેરાપીથી એને કંટ્રોલ કરીએ. પણ હવે આપણે, અને તેથી જ હવે આ બધી મોલેક્યુલર સ્ટડી પણ એટલી બધી થઈ રહી છે, સંશોધન એટલા થઈ રહ્યા છે કે આપણે એવા પેશન્ટ આઈડેન્ટિફાય કરી શકીએ છીએ કે જેમાં આપણે કીમોથેરાપી અવોઇડ કરી શકીએ. માનો કે બ્રેસ્ટ કેન્સરની ચર્ચા કરીએ તો બ્રેસ્ટ કેન્સરના એવા 100 નંબર પ્રયાસ ઘણા વર્ષોથી જે હતો એ નેક્સ્ટ 4 સેકન્ડ ઇટ કમ્સ ટુ યુ ઓન ધ સ્ક્રીન વિથ અ વેબસાઇટ કોલ્ડ hercancer.in.
સિમ્પલ કશું જ યાદ રાખ્યા વગર hercancer.in તમને આવનારા કોઈ પણ દિવસે કોઈ પણ સમયે કઈ પણ પ્રશ્ન ઉઠે તો ત્યાં જઈને પ્રશ્ન લખતા આવજો અને આઈએસ બધા જવાબ આપવા આપણે તૈયાર રહીશું અને નેક્સ્ટ ડે રાત્રે 2 વાગે લખો તો 24 કલાક જાગ્યા રહેશો એવું બી કહી દઉં છું. ગોઈંગ ટુ ધ નેક્સ્ટ ક્વેશ્ચન અને નેક્સ્ટ ક્વેશ્ચન પર જવું એના પહેલા આઈ લાઈક ટુ કોલ મનાલી હિયર. આ બંને મિત્રો એમના શર્ટ ઉપર એરોવા વેબટેક વંચાય છે એ છેલ્લા ઘણા અઠવાડિયાઓથી આ એક આવી સરસ મજાની વેબસાઇટ બનાવવા માટે રામ દિવસ જોયા વગર કામ કરી રહ્યા છે. અમારે આની અંદરનું તમને કશું જ નથી બતાવ્યું એ તમે ઘરે જઈને કરજો. અને પ્રશ્ન આવી મલ્ટીપલ ટ્રીટમેન્ટ લેવી પડે એવું નથી કે સારવારમાં ખાલી એક જ ટ્રીટમેન્ટ થાય
સર્જરી થઈ ગઈ ધેટ્સ ફાઇન, આપણે રોગ કાઢી દીધું છે. પણ ઘણી વખત રોગ કાઢ્યા પછી જયારે લેબોરેટરીમાં એનો રિપોર્ટ કરવામાં આવે ત્યારે ખબર પડે કે એની જે ગાંઠ છે એની સાઇઝ વધારે છે, વધારે ઊંડી ગયેલી છે, આજુબાજુમાં બહુ ફેલાયેલું છે અને કદાચ આ બીમારી એટલી તીવ્ર છે કે પાછું ઉપલો મારશે. એટલા માટે એને સ્ટેક આપવાની જરૂર છે, જેને આપણે પોસ્ટ ઓપરેટિવ રેડિયેશન થેરાપી કહેવાય. ક્લાસિક એક્ઝામ્પલ ઇઝ મોસ્ટ ઓફ ધ હેડ નેક ટ્યુમર્સ. મોઢાના કેન્સરમાં ઘણી વખત પહેલા સર્જરીનું કામ થાય છે, સર્જરી કર્યા પછી પોસ્ટ ઓપરેટિવ રેડિયેશન આપવામાં આવે. બીજું ક્લાસિક એક્ઝામ્પલ આપું, ઘણી વખત એવું બી થતું હોય છે, જે રીતે આપણે અન્નળીના કેન્સરની વાત કરીએ, ગુદાના કેન્સરની વાત કરીએ, હવેની ગાઈડલાઇન્સ એવું કહે છે કે પહેલા રેડિયેશન આપો, બીમારીને ઘટાડો અને પછી ઓપરેશન કરો. આ બધું કહેવાનું મતલબ એ છે કે રોગોનું જે પેટર્ન ઓફ ટ્રીટમેન્ટ છે બધા માટે જુદું હોય અને મોસ્ટ ઓફ ધ ટાઈમ ઇઝ અ કમ્બાઈન્ડ મોડાલિટી. એન્ડ ધેટ ઇઝ વાય ટુડે વી આર ઇન ધ એરા કે જ્યારે આપણે મલ્ટીડિસિપ્લિનરી ટ્યુમર બોર્ડની વાત કરીએ છીએ. ટ્યુમર બોર્ડ મતલબ જે દિવસે પેશન્ટ પહેલી વખત આવે એ વખતે આપણે એની ફાઇલ એક રૂમમાં બેસીને ચર્ચા કરીએ, જેમાં બધા ડોક્ટર હાજર હોય, રાઇટ ફ્રોમ સર્જન ટુ રેડિયેશન ટુ મેડિકલ પેથોલોજી રેડિયોલોજી, થી ડિસ્કસ ઇન ડિટેલ અબાઉટ ધેટ કેસ કે આ કેસમાં શું કરવું જોઈએ. આનાથી એવું જોવામાં મળ્યું છે કે મલ્ટી ડિસિપ્લિનરી ટ્યુમર બોર્ડમાં કેસ ડિસ્કસ કરવાથી રિઝલ્ટ બહુ સારા આવે છે, નંબર વન. નંબર ટુ, વી ડેવલપ એ ઇન્ડિવિજ્યુઅલાઇઝ પ્લાન ફોર ઇચ પેશન્ટ, જેના કારણે તમારા રિઝલ્ટ બહુ સારા થાય. આ સારી સારી હોસ્પિટલની વાત કરીએ તો ટ્યુમર બોર્ડ ઇઝ અ વેરી કોમન થિંગ ઇન્સ્ટોલિંગ કેન્સર હોસ્પિટલ, વી ઓલસો ડુ ઇટ વેરી ઓફન. નંબર થ્રી, ઇવન ધ પેશન્ટ ગેટ્સ મેન્ટલી પ્રિપેર્ડ, બીકોઝ ડે વન થી પેશન્ટને ખબર છે કે મારું આ રોગ છે, આટલા બધા માથાઓ ભેગા થયા છે, એમને ડિસ્કસ કર્યું છે, એમને એવું નક્કી કર્યું છે કે મારા માટે સૌથી સરળ અને સારું રસ્તો રહેશે કે પહેલા હું ઓપરેશન કરાવું પછી શેક અને કીમો લઈશ. તો વોટ હેપન્સ ઇઝ પેશન્ટ ગેટ્સ મેન્ટલી પ્રિપેર્ડ, એને દર્દીને આંચકો નથી લાગતું. નહીં તો પહેલા શું થાય કે સર્જરી કરી પછી ધીમે ધીમે કહેવામાં આવે કે રેડિયેશન આપવું પડશે એટલે પેશન્ટ ઉભરાઈ જાય. બીજા કોઈ બેલેન્સ ઇશ્યુઝ ના. થર્ડ છે તમારી રેસ્પિરેટરી સિસ્ટમ, વિચ ઇઝ મોર ઇમ્પોર્ટન્ટ, કારણ કે શ્વાસ સાથે આવીએ છીએ અને શ્વાસ સાથે જઈએ છીએ, એક જ વસ્તુ છે આપણી સાથે. અને ચોથી છે તમારી સર્ક્યુલેટરી સિસ્ટમ. તો ફિઝિયોથેરાપી મેઇનલી આ ચાર સિસ્ટમને બેલેન્સ કરવાનું કામ કરતું હોય. સિમ્પટમ્સમાં દર્શાવે વાત કરીએ ને તો એવું થાય કે અર્લી ફટીક હોય, તમને જેમ લેફટીકમાં છે, તમે સ્ટોકિંગ્સ કરેલા છે, એટલે એવા કોઈ સિમ્પટમ્સ હોય. ઇટ ડિપેન્ડ ઓન ધ સ્ટેજ, સર્જરી કે કીમોથેરાપી કે રેડિયેશન પછી ફટીક હોય, પાલ્પેશિયલ પેઇન, તમારા મસલ પેઇન હોય, તમારી જોઇન્ટ પાઇન સ્ટેબિલિટી હોય, ધીસ ઇઝ લોકોમોટર સિસ્ટમના સિમ્પટમ્સ છે. રેસ્પિરેટરી સિમ્પટમ્સ, મેબી બ્રેથલેસનેસ ફીલ થાય એટલે મારું કંઈક તો લંગ્સમાં ઇશ્યુ છે, પછી બાકી બધું આગળ ડોક્ટર જોઈ લેશે. પણ મેઇનલી મારા લંગ્સમાં પ્રોબ્લેમ ક્યારે ખબર પડે કે હું થોડું ચાલું છું ને હું આપી જાઉં છું. ફોન પર વાત કરો એટલે તમને કોઈ ખબર નથી કે હાફતા હાફતા બોલો છો, તમે એમ કહો ના હું સીડી ચડતું થઈ જાય, પણ એ તમને ખબર હોય કે મેં બે પગથે ચડેલું હું હાંકું છું, તો એ સિમ્પટમ છે. સર્ક્યુલેટરી સિસ્ટમ અગેન એમાં કાર્ડિયાક ડિસીઝ આવે છે, જે તમે કદાચ આઈડેન્ટિફાઈ ના કરો, પણ એનું મેઈન હોય કે ફટીક. તમે લાઈક થોડું કામ કરો, તમે ખાઓ પીઓ બધું, ન્યુટ્રિશન બધું કરો, થાકી જાઓ છો. જો સર સૌથી પહેલા કીધું કે અનયુઝ્યુઅલ થાક લાગે, પછી આવે છે તમારી નર્વસ સિસ્ટમ, જેમાં તમને અનયુઝ્યુઅલ સેન્સેશન ફીલ થાય, ટિકલિંગ છે, નમનેસ ફીલ થાય, ખાલી છે. અને ત્યારબાદ કિમિયોથેરાપી, રેડિયેશન એ બધું લીધું હતું. ઇન બિટવીન કિમિયોથેરાપીમાં એને અમેરિકા જવાનું હતું પ્રોગ્રામ માટે, તો કિમિયોથેરાપી લઈ અને અમેરિકા ગઈ. અમેરિકાથી 17 દિવસમાં પાછી આવી અને ફરી પાછું કિમિયોથેરાપી લીધો અને ખૂબ સારી રીતે એને આવ્યું કે 8 વર્ષ થયા છે. અને ડૉક્ટર પ્રજાપતિ સાહેબે એનું ઓપરેટ કર્યું હતું. ત્યારબાદ 2018માં મને પોતાને ડિટેક્ટ થયું મોનું કેન્સર. મેં પણ જયેશભાઈ પાસે મેં પણ ઓપરેશન કરાવ્યું અને આજે મને ખૂબ સારું છે. મને વચ્ચે નો ડાઉટ, મને પેનિક થઈ ગયું હતું કે મને ફરી થશે તો હું એમની પાસે ચેક કરાવી અને
અડધે પહોંચ્યો અને પાછો પૂછવા આવ્યો, સાહેબ અહીંયા બાકી છે જોવાનું, જોઈ લો ને. તો સાહેબ વગર એટલું સુંદર રીતે આપણને વેલકમ કરે અને સુંદર રીતે આપણને જુએ. ત્યારબાદ પાછું પેરિસ, મને પેરિસ સિચ્યુએશન હતું, તો પેરિસમાં ફરી પાછું હું અઠવાડિયે જો સાહેબ મને આમ જોઉં, મને આમ થયું છે. તો સાહેબ મને કઈ પણ કયા વગર સુંદર રીતે મને ટ્રીટ કર્યો. અને ત્યારબાદ મેં પણ સાયકાટ્રિસ્ટની મદદ લીધી અને મને અત્યારે ખૂબ નોર્મલ રીતે હું જીવન જીવી શકું છું. મારા વાઇફને 8 વર્ષ થયા છે, એ સુંદર રીતે ગાઈ શકે છે સ્ટેજ ઉપર, અને ગુજરાતી ફિલ્મોમાં પણ એને પ્લેબેક આપ્યું છે. અને મહેન્દ્ર કપૂર, ઉદિત નારાયણ, કુમાર સ્વામી સાથે પણ એને સિંગિંગ કરેલું છે. અને હું એની સાથે ખૂબ સુંદર રીતે અમે નોર્મલ લાઈફ જીવી રહ્યા છે. આજે મને 3.5 વર્ષ થયા છે. હું સાહેબને ઘણી વખત, હું તો મહિને મહિને જોઉં છું સાહેબ કે મને 100